નમસ્કાર વાલ દોસ્તો, આજના ધોરણ 8 ના 5મા લેક્ચરની અંદર સમય સંખ્યાની અંદર સ્વાધ્યાય 1.1 આપણે જોઈએ છીએ અને 1.1 સ્વાધ્યાય સમય સંખ્યાઓની અંદર દાખલો જોઈએ છીએ આપણે ત્રીજો અને ચોથો બે દાખલા આપણે જોઈશું. પહેલો દાખલો છે ચકાસણી કરો માઇનસ કૌંસમાં માઇનસ એક્સ કૌંસ પૂરો ઇક્વલ ટુ એક્સ, એટલે કે ઋણ કૌંસ ઋણ એક્સ કૌંસ પૂરો બરાબર એક્સ. આ સાબિત કરવાનું છે, આ ચકાસવાનું છે. કેવી રીતે ચકાસીશું? ચાલો, પહેલી સંખ્યા છે એક્સ બરાબર 11/15, 11/15 એક્સ છેદમાં 11/15 એને આ રીતે માઇનસ માઇનસ કૌંસમાં એક્સ ઇક્વલ ટુ એક્સ આ રીતે સાબિત કરી બતાવવાનું છે. તો જો કૌંસની માઇનસ એક્સ લીધો આપણે, જો એક્સ માઇનસ થયો તો અંદરના પણ આપણે માઇનસ કરી દીધા. આ 11/15 હતા એ 11/15 માઇનસ કરી દીધા. હવે શું થશે? પહેલા એક્સ ને માઇનસ હતો, એક્સ નું લીધું, હવે આ 12 નું પણ માઇનસ લઈએ. તો હવે 12 નું માઇનસ લઈએ, 12 નું પણ માઇનસ, અંદર પણ x માઇનસ છે, એટલે આ બંને વસ્તુને શું બને છે? x. એ આપણે સાબિત કરીએ છીએ. તો આ સંખ્યા પ્રમાણે 12 પણ આ સંખ્યાને 11/15 12 કૌંસની બહાર અહીં માઇનસ છે, અહીં કરી દીધું. આ x અહીં માઇનસ છે, એટલે આ સંખ્યાને પણ અંદરની માઇનસ કરી દીધું. હવે આ માઇનસ થયા પછી સાબિત શું કરવાનું? જવાબ આવવો જોઈએ x, એટલે કે ઘન જવાબ આવવો થઈ જાય. x બરાબર આ માઇનસ છે તો અંદરની ચિહ્નો બદલાઈ જાય. શું થાય? કૌંસની માઇનસ પછીના ચિહ્નો બદલાઈ જાય છે, આપણે જાણીએ છીએ. તો બદલાઈ ગયા એટલે આ માઇનસ છે એની જગ્યાએ પ્લસ થઈ જાય, તો 11/15 આવશે. આ રીતે આ જે માઇનસ માઇનસ કૌંસમાં x ઇક્વલ ટુ x ઘન છે એ અહીં આગળ સાબિત આપણે કરી બતાવ્યું. x બરાબર 11/15 આ સાબિત થાય છે. આ રીતે પડીને તમે કરો, આગળ માઇનસ હોય અને અંદર પણ માઇનસ હોય તો એ જ વસ્તુ થઈ જાય છે ઘન. તો આ બીજો દાખલો x બરાબર -13/17, x ઇઝ ઇક્વલ ટુ -13/17. પહેલા x ને લઈ લઈશું, x માઇનસ કરી લઈએ બરાબર. જો x માઇનસ છે એટલે 12 એક માઇનસ લઈ લઈએ આપણે. આ સંખ્યા તો કેવી હતી? માઇનસ જ હતી. આપણી મૂળ સંખ્યા માઇનસ છે, તો આ x ના અહીં માઇનસ લીધા, 13/17 બે માઇનસ માઇનસ થઈ ગયા એટલે અહીં આગળ આવી ગયા ઘન. બરાબર છે? તમે ફરીથી માઇનસ માઇનસ એક્સ બરાબર કૌંસની બહાર માઇનસ. હવે આપણને આ સંખ્યા છે એ લખવી પડશે, કારણ કે અહીં પણ માઇનસ સંખ્યા હતી, અહીં ડબલ માઇનસ થઈ જતા એટલે અહીં આગળ માઇનસ પછીની સંખ્યા ઘન થઈ જાય. એ ઘન લખી, ઘન લખ્યા પછી હજુ આપણે કૌંસની બહારનું માઇનસ ચેક કરવાનું બાકી હતું, એની ચકાસણી બાકી હતી. એટલે બહાર માઇનસ કર્યું, કૌંસમાં માઇનસ એક્સ કર્યું ઇક્વલ ટુ, એટલે આ માઇનસ આ થઈ ગઈ માઇનસ કરેલી સંખ્યાને ઘન થઈ ગઈ, એટલા માટે અંદર ઘન જ રહેવા દીધા છે. કારણ કે અહીંયા આગળ ક્રિયા, અહીંયા આટલી ક્રિયા આપણે અહીંથી આટલાની અહીં પૂરી કરી દીધી. એનો જે આન્સર આવ્યો એ જ આન્સર આપણે અંદર નાખી શકીએ. એટલા માટે આ થઈ ગયું હવે માઇનસ રહેશે. આ માઇનસ છે, અંદરની સંખ્યા ઘન છે એટલે જવાબમાં આવશે માઇનસ. કેમ? વિરોધિયા જે હોય એની કૌંસની બહાર જો માઇનસ છે, માઇનસ પછીની સંખ્યાઓ જે હોય એ બધી કેવી થાય? વિરોધી. તો આ 13/17 ઘન છે તો અહીં આગળ માઇનસ થઈ ગયા, બરાબર. એટલે -13/17 બરાબર x, જે મૂળ સંખ્યા હતી એ લાવીને પાછી સાબિત કરી દીધી. બરાબર છે? જો ઘન હોય તો ઘનનો જવાબ તો ઘન જ મળે છે, ઋણ હતો તો એનો જવાબ ઘન મળે. ઓકે, આપણે ઋણ હતો તો એનો જવાબ ઋણ મળે. જેવી સંખ્યા હોય એ પ્રમાણે જ મળે છે. કારણ કે કંઈ જોયું છે, માઇનસ કરીએ, માઇનસ ઋણ છે એટલે બે ઋણ પતી જાય એટલે ઘન થઈ જાય. બરાબર છે? કારણ કે 12 માઇનસ હોય ને અંદરની સંખ્યા આપણે ઘન થઈ જાય છે, વિરોધી થઈ જાય, એટલા માટે જવાબ મળે ઘન. એ હિસાબે ગણતરી કરતા આ બંને દાખલાઓમાં આ રીતે ગણતરી કરી શકાય. દાખલા નંબર 4 છે, નીચે આપેલ સંખ્યાઓના વ્યસ્ત જણાવો.
અહીં આગળ નીચે સંખ્યાઓ આપી છે, લગભગ 6 સંખ્યાઓ છે અને 6 સંખ્યાના આપણે અહીં આગળ વ્યસ્ત કરવાના. વ્યસ્ત એટલે શું? વ્યસ્ત અને વિરોધી આ બે વસ્તુની અંદર મોટો તફાવત છે. તો વ્યસ્ત અને વિરોધી તમને ખબર છે કે 4 લખો એની વિરોધી સંખ્યા થાય -4, બરાબર છે, પણ એનો વ્યસ્ત 4 થતો નથી. તો વ્યસ્ત અને વિરોધી એની અંદર તફાવત છે, એટલે ખાસ ધ્યાન રાખજો. વિરોધી વસ્તુ અલગ છે અને વ્યસ્ત વસ્તુ અલગ છે. વ્યસ્ત એટલે અંશ હોય તો છેદમાં જાય અને છેદ હોય તો અંશમાં ઉપર નીચે થાય. ખ્યાલ આવી ગયો? અને વિરોધીમાં ધન હોય તો ઋણ થાય ને ઋણ હોય તો ધન થાય છે. હવે જો અહીં 13 નો વ્યસ્ત. હવે -13 નો વ્યસ્ત એટલે તમને ખબર પડી જવી જોઈએ કે -13 છે. જો આપણે 13 જ લખીશું તો એ શું થઈ જાય? વિરોધી સંખ્યા થઈ જાય, એટલે 13 લખી શકીએ નહીં. જો 13 લખ્યા તો એ વિરોધી સંખ્યા બને. પરંતુ આ 13 છે એની નીચે તો શું છે નહીં. તો સાહેબ તમે તો કહેતા કે ઉપરનો નીચે ને નીચેનો અંશ છેદ કરવાનો છે. તો 13 સંખ્યા છે એની નીચે કશું નથી, એટલે આપણે એક છે એવું સમજવાનું. તો -13 છે, બરાબર છે. હવે આ સંખ્યા છે એને આપણે પલટવાની એટલે છેદ છે એને અંશમાં કરવાનો છે અને અંશ છે એને આપણે છેદમાં કરીશું. તો આપણી સંખ્યા છે ઉપર એક નીચે છે એને ઉપર લઈ દઈશું. માઇનસ તો માઇનસ જ રહેશે, એને ઘન ગુણ કરવાના નથી, વ્યસ્ત કરવા. અને 13 છે એ છેદમાં જતા રહે. તો આ રીતે વ્યસ્ત સંખ્યા બને. ત્યાર પછી બીજો દાખલો, -13 નું વ્યસ્ત. સિમ્પલ. 19 ઉપર 13 નીચે, માઇનસના માઇનસ રહેશે. 19 છેદમાં 13 અને માઇનસ છે સંખ્યા માઇનસ છે. જુદું ના પડે કૌંસ કરી શકો છો તમે, એના માટે કોઈ વાંધો નથી. ત્રીજો દાખલો, 1 નું વ્યસ્ત. હોવી છે 1 નું વ્યસ્ત 5 છેદમાં 1. આવું પણ આપણે લખી શકીએ છીએ. 1 નું વ્યસ્ત 5 નીચે છે એને ક્યાં લઈ ગયા? ઉપર. અને નીચે 1. આ 5 એકાંશ એને 5 પણ કહી શકીએ છીએ. શું કહી શકીએ? 5 એકાંશ અને આ 5 બે વસ્તુ સરખી જ છે. આ જેટલું નામ તો આ 5 એકાંશ છે. 5 એકાંશ બરાબર 5 પણ આપણે કહી શકીએ. 5 એકાંશ નીચે 1 લખવાનો કોઈ મતલબ રહેતો નથી, એટલે 1 નું વ્યસ્ત 5 એમ પણ કહી શકાય. ચોથો દાખલો છે. હવે આ દાખલામાં કેવું આપી જો 5 અષ્ટમાંશ ગુણ્યા 3 સપ્તમાંશ. આખો જાણે વ્યસ્ત કરવા માટે દાખલો આપી દીધો. તો આપણે દાખલો થોડુંક ગણતરી કરવી પડે. તો 5 અને 3 વચ્ચે શું થાય? ગુણાકારનો સંબંધ છે. તો -5 ગુણ્યા -3. આ જે સંખ્યા છે બેથી ગુણાકાર કરી, નીચેની સંખ્યાનો પણ ગુણાકાર કરી. 5 તારી 15, આ 15 બે વખત ઓછા છે. ગુણાકારની અંદર બેકી સંખ્યામાં ઋણ પૂર્ણાંક હોય તો જવાબ ઘન આવે છે. એટલા માટે 8 સાથે 56, એટલે આ જવાબ આપણો ઘન. ઘનમાં 1556 અંશ આવે. 1556 આ જવાબ એટલે કે આ સંખ્યાનો બન્યો. હવે એનો વ્યસ્ત કરવાનો છે, તો એનો વ્યસ્ત કરીશું તો 56 ઉપર જતા રહેશે, 15 નીચે આવી જશે. તો આ રીતે દાખલો ગણ્યા પછી વ્યસ્ત થાય આવી સંખ્યા હોય ત્યારે. નેક્સ્ટ 5મો દાખલો, -1 ગુણ્યા -2 છેદમાં 5. કહેવાનો મતલબ છે બંને વચ્ચે ગુણાકારનો સંબંધ છે. તો -1 ઉપરની સંખ્યા છે એની છેદમાં કશું છે નહીં, એટલે અંશ છે. એની જોડે ગુણાકાર -2, -1 ગુણ્યા -2 અને જવાબમાં આવશે આ છેદમાં આવશે 5. તો 2 એકા 2. બંને વાર ઋણ છે, બેકી વખત ઋણની સંખ્યા છે એટલે જવાબ હંમેશા ઘન રહેશે. 2 અને 5 છેદમાં છે 5. હવે 2 પંચમાંશ સંખ્યા બની એનો વ્યસ્ત થાય પલટી નાખવાનો. 5 ઉપર છેદ છે અંશમાં આવે ને અંશ છે એ છેદમાં જતો 5 દૂત્યાંશ. આ રીતે એનો વ્યસ્ત તમે કરી શકો. હાલ દોસ્તો વ્યસ્ત કરવું બહુ સહેલું છે. વ્યસ્ત માટે કશું જ કરવાનું નથી. નીચેની સંખ્યા ઉપરની સંખ્યા નીચે પલટાવવાની છે. અને સિંગલ સંખ્યા હોય તો એને છેદમાં લઈ જવાની છે. જે ખાલી પૂર્ણાંક સંખ્યા 1 2 3 4 5 એવા અંકો હોય ત્યારે એને 1 ના છેદમાં લખી અને તમે એને દાખલાને
વ્યસ્ત કરી શકો. આગળનો દાખલો છે -1 નો વ્યસ્ત. હવે જો -1 છે ને એનો વ્યસ્ત -1 જ છે. કેમ 1 છે? તો 1 41 ની સંખ્યા છે, અંશની સંખ્યા છે. ક્યાંની સંખ્યા છે? અંશની. તો એની નીચે શું છે એમ સમજો તમે, 1 જ છે. એની નીચે પણ 1 જ છે એમ સમજો. હવે આવી સંખ્યા હોય અને એનો વ્યસ્ત કરવાનો હોય ત્યારે આ 1 ઉપર જતો રહે, પેલો 1 નીચે આવે કદી. અને તમે જો આ અંશ છેદમાં લઈ લો તો પણ આ સંખ્યા તો માઇનસ જ છે. એટલા માટે ઋણ 1 નો 1 જ થાય, કારણ કે 1 એકા 1 એટલે -1 કરી શકાય. બરાબર છે? આ રીતે એની સંખ્યાનો માઇનસ એનો એ જ સંખ્યા 1 -1 વ્યસ્તની સંખ્યા -1 જ રહેશે. તો બાળ દોસ્તો આ રીતે આપણે દાખલો 3 અને 4 ગણતરી કરી. હવે આપણે નેક્સ્ટ દાખલો 5 નો કાઢીશું. એ પહેલા મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો તમે જરૂર સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને નવા વિડીયો જોવા મળશે. આવજો બાળ દોસ્તો.